હેલો ફૂડીઝ, ધીરેસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. હું છું ધીરે. તો આજે આપણે બનાવીશું વઘાર રોટલી, જે ગુજરાતીઓની મનપસંદ છે. તો આજે મારી પાસે 5 થી 6 નંગ જેટલી વધેલી રોટલી હતી, જેને આવી રીતે કટકા કરીને આપણે આવી રીતે ચૂરો કરી લેશું. તો અમારા ઘરમાં થોડોક વધારે ચૂરો હોય એવી રોટલી ખાવાની પસંદ કરે છે સૌ લોકો. તમે ઈચ્છો તો આ ચૂરો થોડોક મોટો પણ રાખી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ ચૂરો નથી, થોડા થોડા રોટલીના પીસીસ પણ આવી રહ્યા છે. તો આવી રીતે આપણે હાથોથી ચોળી લેશું. એકવાર આવી રીતે તમે વઘાર રોટલી બનાવશો ને તો ખાતરી સાથે કહું છું કે જૂની રીતો ભૂલી જવાના છો. અહીં આપણે બધી રોટલીઓને ચોળી લીધી છે. તમે જોઈ શકો છો, સરસ મજાના રોટલી ચોળાઈ ચૂકી છે. તો હવે આ રોટલીની અંદર આપણે અત્યારે જ બધા મસાલાઓ કરીશું. આ સમયે મસાલા કરવાથી રોટલીમાં મસાલો અંદર સુધી ભળી જાય છે અને સ્વાદ વધારે એન્હાન્સ થઈને આવે છે. તો સૌપ્રથમ તો 1.5 ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખીશું. આ ધાણા જીરું પાવડર ઘરે કેવી રીતે બનાવવું વર્ષ માટે એની રેસીપી પણ આપણી ચેનલ ઉપર છે, તમે જઈને ચેક કરી શકશો. હું ઉપર આઈ બટનમાં એની લિંક આપી દઈશ. હવે આપણે 1.5 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો આ કશ્મીરી લાલ મરચાં પાવડરથી કલર સારો આવશે. તીખાશ માટે આપણે લીલા મરચાંનો ઉપયોગ કરશું. જો બાળકો માટે બનાવવાના હોય તો એ રીતે મરચાંનો ભાગ નાખવાનો. હવે 1.5 ટેબલસ્પૂન જેટલી ખાંડ નાખી છે અને અડધા લીંબુનો રસ નાખીને આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ લીંબુની સાઇઝ મોટી હતી એટલે આપણે અડધું લીંબુ નાખ્યું છે. પણ તમારે બધું મિક્સ કરીને થોડુંક ટેસ્ટ કરી લેવાનું. તમને જે રીતનું ખટાશનો ભાગ જોઈતો હોય એ પ્રમાણે તમે લીંબુનો ઉપયોગ કરી શકો છો. અહીં આ રીતે બધા મસાલાઓ પહેલાં જ મિક્સ કરી લેવાથી રોટલીમાં ભળી જાય છે અને રોટલીનો સ્વાદ વધારે સારો આવે છે. હવે આ રોટલીને આપણે વઘાર લેશું. તો એ તમે જોઈ શકો છો, બધા મસાલાઓને આપણે સારી રીતે મિક્સ કરી લીધા છે. વઘાર માટે મેં જાડા તળિયાવાળી એક કઢાઈ લઈ લીધી છે, જેની અંદર 2.5 ટેબલસ્પૂન જેટલું મગફળીનું તેલ લીધું છે. આ તેલ ગરમ થઈ ચૂક્યું છે. તો હવે આની અંદર આપણે બાકીના મસાલા કરીશું. તો સૌપ્રથમ આપણે 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું. રાઈ તતળવા લાગે એટલે 1/2 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને 3 થી 4 ચપટી જેટલી આપણે હિંગ નાખીશું. અહીં તમે જોઈ શકો છો કે બધી વસ્તુઓ સારી રીતે તતળી ચૂકી છે. તો આવી રીતે રાઈ જીરું તતળી જાય ત્યારબાદ આપણે 1 ટેબલસ્પૂન જેટલા તલ નાખીશું. તલનો નટી સ્વાદ આ રોટલીમાં બહુ જ સરસ લાગે છે. જો તમે ન ખાતા હો તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અહીં તલ પણ આપણા સારી રીતે તતળી ચૂક્યા છે. તો હવે તીખાશ માટે 2 લીલા મરચાં ઝીણા સમારેલા નાખ્યા છે. અહીં તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. આ લીલા મરચાં ભાવનગરી મરચાં છે. આનો સ્વાદ રોટલીમાં ખૂબ જ સરસ આવે છે, તો જરૂરથી એડ કરવા. હવે 1/2 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીને હલકો એવો મિક્સ કરી લેશું. હળદર પાવડર નાખતી વખતે ગેસની ફ્લેમ સ્લો કરી દીધી છે, જેથી હળદર બળી ન જાય. હવે આપણી રોટલી નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો અમારા ઘરમાં રોટલી છે એ થોડીક ક્રિસ્પી હોય અને અંદરથી થોડીક સોફ્ટ હોય એવી પસંદ કરવામાં આવે છે. તો સારી રીતે મિક્સ કરીને આપણે સ્લો ફ્લેમ ઉપર 5 મિનિટ એમને રહેવા દઈશું. એટલે નીચેથી થોડી ક્રિસ્પી થઈ જશે અને ઉપરથી સોફ્ટ લાગશે. વચ્ચે વચ્ચે 1 થી 2 વાર આપણે ચલાવી લેવાનું છે. તો તમે અહીં જોઈ શકો છો કે નીચેથી ક્રિસ્પી અને ઉપરથી સોફ્ટ એવી આપણી વઘારેલી રોટલી તૈયાર છે. તો આને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. ગેસની ફ્લેમને બંધ કરી દેશો અને આ રોટલીને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.